सदानन्दाम्बोधि स्मितरुचिरपूर्णेन्दुवदन प्रफुल्लम्भो जन्माच्छदसदृश शोभाक्षियुगल कृपापरावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयो मूर्ति जयति स हि नारायण मुनि वर्णिवेशरमणीयदर्शनम् मन्दहासरुचिराद्नाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः ॐ श्रीहरिकृष्णाय नमो नमः ॐ श्रीपूर्णपुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामी नारायण भगवाननी श्री हरि कृष्ण महाराजनी श्री घनश्याम महाराजनी जय। बधाई भक्तों ने थी जय स्वामी नारायण। सदगुरु आधारानंद स्वामी श्री हरिचरितम सागर ग्रंथ नी अंदर पूर आठमो ने तरंग ओगणचालीस तरंग चालीस एमा छेल्ले कथा लखे छे કે ભગવાન શ્રીહરિ પીજ ગામમાં થઈને કેરિયાવી ગામ થઈને ઉત્તરસંડા ગામમાં આવ્યા છે અને ઉત્તરસંડા ગામની અંદર ત્યાં આગળ નરહરિભાઈ બહુ સુરવીર હરિભક્ત છે અને ઉત્તરસંડા ગામના બધા ભક્તો મહારાજનું સામયું કરવા માટે આવ્યા છે એ વાતને સ્વામીએ લખી। આગળ હવે આધારણ સમય લખે છે અને મુક્ત મુનિ ઉત્તમ રાજાને કથા સંભળાવે છે પૂર આઠમું તરંગ એકતાલીસ। શ્રી હરિવર કો દેખી કે પુરવાસી સબ જન શ્રી હરિવર કો દેખી કે પુરવાસી સબ જન મગન બયે અપારહી करत भये दर्शन मगन भये अपारही करत भये दर्शन तीन चार ही माल के भुवन दोकान रहाय तीन चार ही माल के भुवन दोकान रहाय विचित्र बाति किए सब शोभा कही न जाय विचित्र बाति किए सब शोभा कही न जाय। उत्तर संडा गाम में पधारेला श्री हरिवर ने जोई ने गामवासी बधा लोको खूबज राजी थया। सौए भाव थी दर्शन कर्या बजार कांठेनी दुकानों अने बीजा मकानों त्रण चार माड़वाड़ा ऊंचा हता તેને ચિત્ર વિચિત્ર રીતે શોભાડ્યા હતા તેની શોભાનું વર્ણન કરી શકાતું નથી। મકાનો અને દુકાનોને દરવાજે મોતીના તોરણ બાંધ્યા હતા। ગામ લોકો નવા વસ્ત્ર અને ઘરેણાં પહેરીને જેટલી ભૂમિ હતી તેમાં બધા ઊભા રહ્યા હતા। જે લોકો ફૂલહાર લઈને ઊભા હતા તે બધા હાર શ્રીહરિને પહેરાવતા હતા। સ્ત્રીઓ મોતીથી ભરેલા થાળ લઈને ઊભી હતી તે શ્રીહરિ પાસે આવે ત્યારે ઘણા જ પ્રેમભાવથી મોતીથી વધાવતી હતી। ઉત્તરસંડા ગામમાં મહારાજ આવ્યા છે આખું ગામ છે બધાય લોકો બહુ રાજી થયા ભેગા થયા। બજાર કાંઠેની જે દુકાનો છે એને ખૂબ સારી રીતે શણગારી છે અને બધાય લોકો ફૂલહાર લઈને ઊભા છે। મહારાજને પહેરાવતા હતા સ્ત્રીઓ મોતીએ વધાવતી હતી। મહારાજ પ્રત્યે બધાયને બહુ પ્રેમ છે એવું અહીં આગળ સ્વામી કહે છે। હરિસંગ ડંકા નિશાન રહે જે હા અસવારી આગે ચલે આવત તે હા
हरि आगे रहे संत सब हो, हरि आगे रहे संत सब हो, कीर्तन गावत आवत तब हो, कीर्तन गावत आवत तब हो। श्री हरिनी साथे जे डंका ने निशान हता ते सवारीनी आगळना भागमा चालता हता, अने श्री हरिनी आगळ तो संतो हता, ते बधा कीर्तन बोलता आवता हता, झांज मृदंग ने बीजा वाजिंत्र वागता हता, पूर अने आकाश बधु गाजी रह्यु हतु, पूरवासी बधा लोको गुलाल लाव्या हता, तेने तेओ ते समय तत्काळ उड़ाड़वा लाग्या। कोई पण गामनी अंदर महाराजनी सवारीनी प्रवेश थाय त्यारे वाजा वागता होय, महाराजनी आगळ संतो कीर्तनो गाता चालता होय, गुलाल उड़तो होय, लोको बधाए नाचता होय, फूलहार पहेरावता होय, अति दिव्यता महाराजना पधारवाथी जे जे गाममां महाराज पधारता त्यां दिव्यता थई जती। संतो एवी क्रिया करता, एवा कीर्तनो गाता, एवी आँख बंद करीने भजन करता के जेना कारणे कुसंगियो जोता एने पण भगवान स्वामीनारायणना साधुनो गुण आवतो। पार्षदो बंदूकना अवाज करता, छड़ीदार महाराजाधिराज घनी खम्मा एम छड़ी बोलता, श्री हरिवर नरहरिदास पटेल ने घेर आव्या। त्यां नवरंग पलंग बिछावी दीधो हतो, श्रीहरि आवीने तेना उपर बैठा। संतो वर्णी पार्षदो अने दरबारो जे हता ते सौने उतारा अपाव्या, जे रीते जेनी सेवा करवी जोईए ते प्रमाणे बधी सेवा करावी, पछी खूब ज सरस रीते रसोई करावी, तेमां प्रेम भावथी साकर नाखीने कंसार कराव्यो। नरहरिभाई बहु सुरवीर हरिभगत छे एवी आगळ वात आवी हती। कोईथी डबाता नहीं, अने जेनी अंदर सत्संग ना होय ए गमे एटलो सत्तावाळो होय, रूपियावाळो होय, गमे एवो प्रभाववाळो होय, तो पण एने पशु जेवो जानता, आवी एमनी समजण हती। एमने घेर महाराजने संतो भक्तोनो उतारो कर्यो। અહીં લખે છે, જે રીતે જેની સેવા કરવી જોઈએ એ પ્રમાણે બધી સેવા કરાવી, કારણ કે મહારાજ સાથે આવેલા હોય એમાં કેટલાક વૃદ્ધ સંતો પણ હોય, કેટલાક યુવાન સંતો પણ હોય, વૃદ્ધ હરિભક્તો પણ હોય, યુવાન હરિભક્તો પણ હોય, કોઈ બીમાર પણ હોય, એટલે જેને જે પ્રકારથી જરૂર હતી એ પ્રકારથી નરહરિભાઈએ બધી સેવા કરાવી, વિવેકપૂર્વક કરાવી। જ્યારે સંધ્યા સમય થયો ત્યારે રસોઈ તૈયાર થઈ ગઈ। ભવનની આગળના ભાગમાં સુંદર ચોક હતો, એમાં વિચિત્ર પ્રકારનો સુંદર મંડપ કરાવ્યો હતો। હરિભક્તોને જેવી ભાવના હતી તે પ્રમાણે તે મંડપની રચના કરી હતી। બિલોરી કાચના વિચિત્ર ભાતોવાળા ઝાડ તેમાં બાંધ્યા હતા। જ્યારે રાત થઈ ત્યારે તેમાં દીવા પ્રગટાવ્યા, તે મંડપમાં સંતો અને હરિભક્તોની સભા થઈ। ઝાંઝ અને મૃદંગ વગાડીને ત્યાં પહેલાં ગોળીના પદ ગાયા, પછી આરતી કરી અને પછી ધૂન કરાવી। શ્રી હરિએ ખૂબ જ પ્રેમરસ ભરી અને સુંદર રીતથી ધૂન બોલાવી। શ્રીહરિ પોતે પ્રેમથી રામકૃષ્ણ ગોવિંદ આવા નામોને ઉચ્ચારતા હતા। જે આપણે અત્યારે કરીએ છીએ, રોજ ગોળી બોલીએ છીએ, આરતી બોલીએ છીએ, રામકૃષ્ણ ગોવિંદ બોલીએ છીએ, આ શ્રીજી મહારાજ મનુષ્ય આકારે પૃથ્વી પર હાજર હતા ત્યારે આ જ ક્રમ હતો। ગોળી, આરતી, ધૂન, સ્તુતિ આમ જ બોલાતું, અને મહારાજ પોતે પણ એ કરવાની અંદર હંમેશા મહારાજ આગ્રહી હતા। મહારાજ પહેલાં પોતે ભગવાન હોવા છતાં પણ વર્ત્યા છે અને પછી વર્તાવ્યું છે। મહારાજ પોતે એમ કહે છે, જ્યારે ધૂન કરતા હોઈએ ત્યારે તો દીવાના થઈ જવાય છે, મસ્તાના થઈ જવાય છે। દીવાના અને મસ્તાના બે શબ્દ મહારાજના છે, પ્રસાદીના છે, વચનામૃતના છે। મહારાજ કે દીવાના થઈ જવાય છે, બોલો હવે દીવાના શબ્દ લોકોએ ક્યાં વાપર્યો, અને મહારાજે ભગવાનના ભજનમાં દીવાના થઈ જવાય છે, મસ્તાના થઈ જવાય છે, આમ મહારાજે કહ્યું। મહારાજ પોતે ભજન કરવાનો આગ્રહ બીજાના ઉપદેશ માટે રાખતા। હરે હરે બોલાય થાય સ્મૃતિ રે, જમતા હોય અને જમતા જમતા મહારાજ ચેષ્ટાના પદમાં આવે છે ને, શું બોલે, હરે હરે, પછી યાદ આવે કે ઓહો જમું છું આ તો, પછી થોડુંક હસે પાછા કે લો સભામાં બેઠો છું એવું લાગે।
કેવી મહારાજને પોતાના જીવનથી મહારાજ કેવું સમજાવવા માગે છે કે મહારાજને કથા વાર્તા ભજન ભક્તિ એની કેવી ઘૂમરી મહારાજ રાખતા કે જમતા હોય અને હરે હરે યાદ આવે. આપણે હરે હરે કથા હોય તો એ જમવાનું યાદ આવે અને મહારાજને જમવાની અંદર કથા યાદ આવે, આટલો ફેર થઈ ગયો. આપણે જો ખરેખર સત્સંગની સભા ચાલતી હોય, કથા બહુ સરસ ચાલતી હોય, બધાને ગમે ખરી, વાંધો ના આવે, ગુરુજી જેવા મોટા પુરુષ કથા કરતા હોય, બધા બહુ લહેરમાં હોય, પણ ખબર હોય કે આજે રસોઈ બહુ સરસ બની છે અને ટાઈમ ઓવર જતો હોય, કોઈ પ્રસંગ એવો આવ્યો હોય, તો આપણે હરે હરે તો આપણને યાદ આવે, પણ મહારાજને વાસુદેવ હરેમાં સ્વામિનારાયણ હરે યાદ આવતું. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે એટલે કથા, અને વાસુદેવ હરે એટલે જમવાનું. આપણને હરે હરે તો યાદ આવે, પણ સ્વામિનારાયણ હરેમાં આપણે વાસુદેવ હરે કરી જાય. મહારાજને વાસુદેવ હરેમાં સ્વામિનારાયણ હરે થતું, એટલો બધો ઈશક મહારાજ. તમે જો પૃથ્વી ઉપર જે દિવસથી આ સત્સંગની મહારાજે ધર્મધુરા સંભાળી તે દિવસથી એક દિવસ એવો નહીં ગયો હોય કે મહારાજે સભા ના કરી હોય. સદગુરુ રામાનંદ સ્વામીએ ગાદી સોંપી તે દિવસથી મહારાજ ધામમાં સીધાવ્યા, મંદવાળ ગ્રહણ કર્યો, ત્યાં સુધીના દિવસોમાં ક્યારેય પણ એક દિવસ એવો સિંગલ ખાલી નહીં ગયો હોય કે મહારાજે સભા ના કરી હોય. મહારાજે ભગવાન સંબંધી આત્મા એટલે મુમુક્ષુને વાત ના કરી હોય, પોતે ના કરી હોય તો કથા વંચાવી હોય. સતત મહારાજની બાજુમાં શાસ્ત્રોનું વાંચન સતત ચાલુ, એવો મહારાજનો સહજ સ્વભાવ હતો. શાસ્ત્રોનું વાંચન બાજુમાં પ્રાગજી પુરાણી નિત્યાનંદ સ્વામી વાંચ્યા જ કરતા હોય. લોયામાં તમે જો આટલી ઊંચી ચર્ચાઓ, હવે વચનામૃત જે લખાણા છે તો વચનામૃત જે લખાણા તો શું જેટલું બોલ્યા મહારાજ એટલું બધું લખાણું ના. વચનામૃત વાંચતા એક વચનામૃત આમ વાંચીએ તો ગમે એટલું લાંબુ હોય તો 15-20 મિનિટ થાય, કેટલી વધારે વાર લાગે, 15 મિનિટથી વધારે તો ન જ થાય, 20 મિનિટ થાય એક વચનામૃત. બહુ લાંબુ હોય, કોઈ લોયાનું છઠ્ઠું હોય એવું લાંબુ હોય, લોયાનું સાતમું હોય એવા લાંબા હોય, અંત્યનું 14મું હોય, અંત્યનું 21મું હોય, એવા લાંબા લાંબા વચનામૃત હોય તો એ વાંચતા 15-20 મિનિટ થાય આમ સળંગ વાંચી જાવ. તો મહારાજ કંઈ 20 જ મિનિટ બોલ્યા હશે, એ તો સાર કાઢ્યો સંતોએ, સાર સાર વાતો લખી. પણ મહારાજ આગળ તો સતત જ્ઞાન ચર્ચાઓ ચાલ્યા જ કરતી. ભજન ભગવાન સ્વામી એને કર્યું શું ને કરાવ્યું શું, તો આ ત્રણ જ કરાવ્યું. ભજન કર્યું, કરાવ્યું, કથા કરી, કરાવી, કીર્તન ભક્તિ કરી, કરાવી, બસ આ જ કર્યું છે. અને મહારાજને એમાં બહુ રસ હતો, કારણ કે આ નવધા ભક્તિએ યુક્ત રહેવાથી ઓટોમેટિક ભગવાનમય રહેવાય. નવધા ભક્તિની બહાર આપણે જ્યારે નીકળીએ છીએ ત્યારે જ આપણું મન બીજે જાય, નહીં તો ઘડીક કીર્તન, ઘડીક કથા, ઘડીક ધ્યાન, ઘડીક દંડવટ, ઘડીક પ્રદક્ષિણા આમ ફરતું ફરતું રાખીએ ને તો થાકે ના લાગે અને ભગવાનમાં સહેજે જોડેલું રહેવાય. એકનું એક કરીએ તો આપણે બધા એવું ખરું કે આપણે બધું નવું જોઈએ, રોજ થોડું ચેન્જ જોઈએ, એમ દિવસમાં ચેન્જ જોઈએ, અઠવાડિયે ચેન્જ જોઈએ, જમવામાંય ચેન્જ, કપડામાંય ચેન્જ, પણ સત્સંગની અંદર તો અમુક બાબતમાં ચેન્જ થાય નહીં. તો એની અંદર એને ફરતું રાખે એટલે સુખ આવે. મહારાજ ફરતું રાખતા, પાછા મહારાજ એટલા પ્રેક્ટિકલ, વાતો કરતા હોય, કોઈ વાર તત્વજ્ઞાનની વાતોમાં જતા રહ્યા હોય તો મહારાજ તરત પછી એમ કે સભા શૂન્ય થઈ ગઈ છે, કાર્યનીનું પહેલું સભા શૂન્ય થઈ ગઈ છે એટલે હવે કીર્તન ગાવ તો બધાની આળસ ઉડે. તત્વજ્ઞાનની વાતો કરતાં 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 એટલા ઊંડા જતા રહે તે સભા કેવી થઈ જાય, શૂન્ય થઈ જાય, એટલે બધાને આમ થોડો થોડો ઊંઘ આવવા લાગે જાજા ભાગનાને. હવે નિત્યાનંદ સ્વામી મારા તત્વજ્ઞાનની ચર્ચા કરતા હોય તો પછી ન્યા જે બેઠા હોય, સુરા બાપુ જેવા બેઠા હોય, એ શું કરે, જોકે ચડે પછી તત્વજ્ઞાનની વાત આવે ત્યારે, કારણ કે કેટલીક વાત પછી બધાને તો એ વસ્તુ બધાને બધા ત્યાગીને એ બધી ગ્રાહ્ય કે એનું એ ગ્રહણ કરી શકે એટલું ના હોય. એટલે મારા તરત કે સભા શૂન્ય થઈ ગઈ, ચાલો કીર્તન ગાવ.
મહારાજનો અભિપ્રાય શું છે? એવું નથી કે તમે તત્વજ્ઞાનની વાતને સમજી જ લો. શૂન્ય સભા થાય એવું લાગે છે તો હવે આ સભા જાગ્રત કેવી રીતે થશે? તો જગાડવા માટેનો જે ઉપાય હોય કીર્તન, તો કીર્તનની અંદર બધા લાગી જાય એટલે જાગી જાય. એકાદશી હોય, નકોરડી કરી હોય અને હાંજે 8 વાગે મંદિરમાં એવું રાખ્યું હોય કે ભાઈ 8 થી 6:30 નું ધ્યાન કરવાનો પીરિયડ રાખીએ આપણે 1.5 કલાક, આખો દિવસનો નકોરડો ઉપવાસ અને એમાં ધ્યાન, તો શું થાય? બીજું ધ્યાન થઈ જાય. પણ એમ કે ભાઈ ધૂન કરવાની છે, નાચતા નાચતા ધૂન કરો, થોડી વાર તાળી પાડીને ધૂન કરો, થોડી વાર બેઠા બેઠા ધૂન કરો, એમ કરે તો ભજન ભક્તિ થયા કરે. એટલે એવું જરૂરી નથી કે આ જ કરવું, પણ નવધા ભક્તિમાંનું કોઈ પણ એક અંગ એવું પકડી લેવું કે જે સમયે આપણને જેની સાનુકૂળતા, આપણું શરીર સ્વસ્થ છે, મન સ્વસ્થ છે, બધી રીતે આપણે ફ્રેશ છીએ, કોઈ પ્રકારનું અત્યારે બીજા વિચારો નથી આવતા, સરસ વાતાવરણ છે, કોઈ ટેન્શન નથી, ધ્યાન કરો, ત્યારે ભગવાનનું ધ્યાન કરો. હવે તમે જોબેથી આવીને થાકી ગયા છો, લોથપોથ થઈ ગયા છો અને પછી તમે કહો મૂર્તિને ધારવી છે, શક્ય જ નથી. એને ધારવા માટેની સિચ્યુએશન શરીરમાં જોઈએ, એને ધારવા માટેની સિચ્યુએશન બહાર પણ જોઈએ. મૂર્તિને એટલે મહારાજે કહ્યું દરેક સમયે ધ્યાન કરવાનો આગ્રહ ના રાખવો, દરેક સમયે કથાનો આગ્રહ ના રખાય, દરેક સમયે કીર્તનનો આગ્રહ ના રખાય. સમયને ઓળખવો પડે. સમયને જાણ્યા વિના ભક્તિ કરવા જાય છે એને ભક્તિ કરવાની રીત ન આવડવાના કારણે થાકી જાય છે. મહારાજે કહ્યું ગુણને ઓળખવા. જ્યારે ગુણ આપણામાં રજોગુણ તમોગુણ હોય અને ત્યારે આપણે એવું વિચારે કે મારે ધ્યાન કરવું છે કે એકાગ્ર થઈને આમ માળા કરવી છે તો ના થાય. પણ જ્યારે સત્વગુણનો આમ બરાબર ફ્લો આવ્યો હોય ને અને હૃદય એકદમ શાંત હોય ને, તરત ઓળખી લેવાનું કે અત્યારે હું એકદમ શાંત છું, કોઈ સંકલ્પ વિકલ્પમાં નથી, બેસી જાઓ. એ ટાઈમ જેટલો ટાઈમ છે એટલો ટાઈમ બેસી જ જાઓ, એ ટાઈમને છોડશો નહીં, એ ટાઈમને પકડી લો. તમારે અલગ વાત છે, જોબો ને કામ હોય એટલે શું કરો, કદાચ ટાઈમ આવ્યો હોય પણ કરો શું. પણ શનિ રવિ, શનિ રવિ પકડી લો. શનિ રવિમાં તમને જ્યારે એવો ટાઈમ દેખાય ત્યારે પકડીને બેસી જાઓ અને એ ટાઈમે ભજન કરી લો, એ ટાઈમે ધ્યાન કરી લો. હવે તમને રજોગુણ તમોગુણ છે ત્યારે ધ્યાન ભજન નહીં થાય, ત્યારે શું કરો? ત્યારે દંડવટ કરો, પ્રદક્ષિણા કરો, સેવા કરો, કંઈક સત્સંગની મંદિરની તનથી સેવા કરો. એ સેવા કરવાથી એ ટાઈમ આપણો કેવો થઈ ગયો? ભક્તિમય થઈ ગયો, ભક્તિમય થઈ ગયો. ટૂંકમાં વ્યક્તિને મહારાજે એવું આયોજન કર્યું છે કે એકલું, બાકી ઘણી જગ્યાએ જો તમે મેડિટેશન જ, બધાએ બસ આંખ બંધ કરીને જ બેસવાનું, ત્યાં જવું હોય તો તમારે બંધ જ, બીજું કાંઈ ના મળે. મેડિટેશન એટલે મેડિટેશન, કોઈક જગ્યાએ નાચવાનું કીર્તન તો એ જ છે, કોઈ જગ્યાએ જ્ઞાનની ચર્ચા, બસ જ્ઞાનની ચર્ચા 24 કલાક એ જ ચાલતું હોય. અને મહારાજે નવધા ભક્તિનો સમન્વય કર્યો, બધું ભેગું રાખ્યું, એ મહારાજની વિશેષતા છે અને બહુ પ્રેક્ટિકલ છે. વચનાવૃતમાં પણ સંતોએ બહુ નિખાલસતાથી લખી દીધું, સભા શૂન્ય થઈ ગઈ છે, બધાની આળસ ઉડે એવું કંઈ કરો, આવે કીર્તન ગાઓ. એટલે કીર્તન ગાય એટલે આળસ ઉડે. આળસ ક્યારે આવે? તમોગુણનું કાર્ય આળસ છે અને આળસને ઉડાડવા માટે કીર્તન, કીર્તન ભક્તિ કરવી. મહારાજ કે કદાચ કોઈ વખત એવું પણ થાય, થાક્યાઓ કાંઈ હોય અને કથા કીર્તન ભજનમાં ઊંઘ આવે તો એ મહારાજ કે ઊભા થઈ જવું. તો મહારાજે બધી જગ્યાએ પ્રેક્ટિકલ વાતો કરી ભક્તિ કરવા માટે, એમ ના કીધું આમ ને આમ જ કરી દો. એ મહારાજની બહુ મોટી વિશેષતા છે. પણ મહારાજને ગમતું બહુ, એક દિવસ મહારાજનો આ પૃથ્વી પર ખાલી નથી ગયો કે કથા કીર્તન કે ભજન વિના જાય. અને એના માટે તો ગુરુજીએ આ લોયાધામની સ્થાપના કરી છે. આ લોયાધામ જે દિવસથી સ્થપાયું છે તે દિવસથી તમે જો કથા વાર્તા વિનાનો એક દિવસ ખાલી ન જતો. તમે કલ્પના કરો, જે તમને રોજ મળે છે, રોજ તમને જે મળે છે એનો તમે વિચાર કરો ને તો આશ્ચર્ય લાગશે. એક દિવસ, સિંગલ દિવસ એવો જતો નથી કે કથા વાર્તા ભજન વિનાનો જાય. તમને પીવડા ઘનશ્યામ મહારાજની આરતીના દર્શન વિનાનો જાય. ઓનલાઈન તમે દર્શન કરી શકો, મંદિર ના આવી શકો તો ઓનલાઈન કથા સાંભળી શકો. રોજે રોજની અલગ કથા, એવું નહીં કે તમે વર્ષ પહેલાં થઈને એનું રેકોર્ડિંગ સાંભળો છો, રોજે રોજની લાઈવ કથા સાંભળો છો. એ કેવડી મોટી વાત છે. આજે જ્યાં જ્યાં એવું થાય છે
જે જે સંતો ભક્તો દ્વારા એવું થાય છે અને એનો જે લાભ લે છે બધાય ભાગ્યશાળી છે. બાકી આજે મળવું જ દુર્લભ છે. આ યુગમાં કોને ટાઈમ છે ભજન કરવાનો, કથા કરવાનો, કથા સાંભળવાનો? કોઈને ટાઈમ નથી. ગુણાદિતાનંદ સ્વામીએ વાતોમાં કીધું, આથી કરોડ ગણો સત્સંગ થશે, આથી કરોડ ગણા મંદિર થશે. કરોડ ગણો સત્સંગ થશે અને કરોડ ગણા મંદિર થશે, થાય જ છે ને, ક્યાં નથી થતા? સ્વામી જ્યારે બોલ્યા એના કરતાં તો આજે ઘણા બધા મંદિરો થઈ ગયા, અને સ્વામી જ્યારે બોલ્યા એના કરતાં આજે ફ્લો પણ સત્સંગીઓનો વધી ગયો. પણ સ્વામી એક વાક્ય બહુ જોરદાર બોલે એના પછીનો, આ વાતું અને આ કથા નહીં થાય. આટલું સ્વામી બોલ્યા છે ને, એની પર વજન રાખવાનું હતું. આથી કરોડ ગણો સત્સંગને, આથી કરોડ ગણા મંદિર થશે, એનું વજન થોડુંક ઓછું રાખીને વજન ઓલા પર કરવાનું હતું કે આ વાતોને આ કથા નહીં થાય. લો, એ સ્વામી બોલી ગયા 200 વર્ષ પહેલાં, આ વાતોને આ કથા નહીં થાય. અને એ વાક્યને પકડીને આજે ચાલવાવાળા સંતો ભક્તો છે. એવા સત્પુરુષો, જે સત્પુરુષોએ આ પ્રવર્તાયું છે, શ્રીજી મહારાજનો જે મત છે, કારણ કે કથા વાર્તા વિના કોઈ દિવસ રૂડા ગુણ આવતા નથી. જેમાં જેમાં રૂડા ગુણો આવ્યા છે કથા વાર્તાથી આવ્યા છે. દૂર રહેલા ભક્તો જે લોયાધામમાં જો એક કે બે જ વખત આવ્યા હશે, પણ એની અંદર પણ ભગવાન પ્રત્યેનું સમર્પણ, સત્સંગ પ્રત્યેનું સમર્પણ, એની ભક્તિ, ધર્મ, નિયમ, આ કથા વાર્તા એને મજબૂત કરી દે છે. કથા વાર્તા કેટલા ખપવાળા ભક્તો હોય, દૂર દૂર છે, પણ એક વખત વાતને સાંભળી તરત આત્મા જાગી જાય, તરત 5 પ્રશ્ન પૂછે કે હવે આવું આવ્યું હતું ને મારાથી આવું થયું છે, તાનું શું કરવું? રહેતા હોય તો એક લંડન, પણ એક વખત વાત કથામાં સાંભળી હોય, શિક્ષાપદરી ભાષ્યમાં ગુરુજીએ કીધું હોય, સંતોએ કોઈ કથા વાર્તામાં ટકોર કરી હોય, તરત આત્મા જાગી જાય. કથા વાર્તા વિના રૂડા ગુણ આવતા નથી. રૂડા ગુણ આવવાનું કારણ કથા વાર્તા છે. વિવેક આવવાનું કારણ કથા વાર્તા છે. મહારાજ નિત્ય કરતા, એક દિવસ ક્યારેય વાંઝ્યો ગયો નથી કથા વાર્તા વિના, એવો મહારાજનો ઈશક હતો. સંધ્યા સમય થયો અને વિચિત્ર પ્રકારના ત્યાં આગળ બિલોરી કાચના ઝાડ રોપાવ્યા, રાત થઈ દીવા પ્રગટાવ્યા, મંડપમાં સંતો અને હરિભક્તોની સભા થઈ હતી. ઝાંઝ મૃદંગ વગાડીને પહેલાં ગોળીના પદને આરતી થઈ રામકૃષ્ણ ગોવિંદ બોલાવી વિવિધ પ્રકારના વાજિંત્રો જ્યારે વાગવા લાગ્યા, એ સાંભળીને ગામના બધા માણસો ત્યાં આવ્યા. તે સૌએ શ્રીહરિની પરમ અલૌકિક રીતને દેખી, આ જગતમાં અપાર મતપંથો છે જેનો ગંતા પાર આવે તેમ નથી, તેનાથી આખું જગત ભરાયેલું રહે છે, તેના આચાર્યોનો તો કોઈ પાર જ નથી. મતપંથલ અનંત, તો આચાર્યો કેટલા? એના અનંત. એટલા બધા આચાર્યો છે, બધાનું બેનર જુદું, કુંભમાં એક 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 ખોલકા એક એક બેનર હોય, બધાય જગતગુરુ, વિશ્વગુરુ, બધા અલગ અલગ ગુરુ, એટલા બધા ગુરુ છે કે ના પૂછો વાત. એટલા મતપંથના એક એક આચાર્યો એવા અનંત છે, અહીં કોઈ પાર જ આવે એવો નથી, એમ સ્વામી કહે છે. સત્સંગની અદ્ભુત રીતને દેખીને તો તેમણે જે પહેલાં મતપંથીઓની રીત દેખી હતી એની ઉલટી કર્યાની જેમ કાઢી નાખી. સત્સંગની અલૌકિક રીત જોઈને ઉત્તરસંડા ગામના હરિભક્તોએ, લોકોએ, એટલે એને જે પેલા મતપંથીઓને બધું જોયું હતું ને એ બધું તો એને બહુ પછી પસ્તાવો થવા લાગ્યો, એની ઉલટી જ થઈ ગઈ. સત્સંગની તુલનામાં બીજા બધા કૂતરાને ભૂંડના જેવા લાગતા હતા. આ મુક્તાનંદ સ્વામીના શબ્દો છે. ઉત્તરસંડાના ગામવાસી લોકો મનમાં વિવેક રાખીને જે પરસ્પર વાતો કરતા હતા એ બધી વાત તો અહીંયા કહી શકાય તેમ નથી. સ્વામીનું આ બહુ કોમન વાક્ય છે, કહી શકાય તેમ નથી. એ બધા અંદરો અંદર બધા વાતો કરતા હશે. પહેલાં જે બધા ભટકાના હોય ને એ કે આવી રીત તો ક્યાંય જોઈ જ નથી, અને મહારાજની રીત આ તો અત્યારે આપણે તો આમાં આમાં બેઠા છે એટલે આપણને કંઈ ફેરફાર ના લાગે બહુ, આપણને આમ બધું સરસ જ લાગે, કારણ કે આપણો જન્મ જ સત્સંગમાં છે એટલે. પણ હજુ ભારતમાં ને ભારતમાં બીજા સ્ટેટની અંદર જઈને તમે આ ધર્મ નિયમને, આ રીતને, આપણી સભા ને આ બધું જોવે ને તો આજે પણ આશ્ચર્ય લાગે, ભારતમાં આશ્ચર્ય લાગે. આ લોકોને તો લાગે ભારતમાં એ આશ્ચર્ય લાગે, એવી રીત છે મહારાજની આ, એવી રીત છે જે કોઈની કલ્પનામાં પણ નથી.
એવી રીત મહારાજ લઈને આવે. તો વિચારો કે આજના યુગની અંદર તો હજુ આ બધા વિડીયો આ તે બધું થઈ ગયું એટલે બધે પહોંચતું હોય, પણ જે સમયે આવું નહોતું, મહારાજ જ્યારે વિચરણ કરતા કોઈ પૃથ્વી પર આવી રીત જ ના જોઈએ. ભાઈઓ બહેનોની સભા જુદી, સંતો જુદા બેઠા હોય, આટલી મર્યાદા હોય, પાંચ વર્તમાન હોય, બાઈઓ દેખીને ભાઈઓ છેટેરા ચાલે, વર્ણાશ્રમના ધર્મ હોય, શ્રીજી મહારાજનું ભગવાન પણ મહારાજ વાતો કરતા હોય, ડુંગળી લસણ નહીં ખાવા, પાંચ વર્તમાન પાળવા હરિભક્તોના, આ બધી રીત આખી એવી નોખી રીત કે કોઈ પણ જોતા એ સમયે તો સજ્જન લોકો બધાને મહારાજનો આ સત્સંગનો ગુણ આવી જતો. હજુ આજે ઘણાને આશ્ચર્ય લાગે છે, જેને આજે હજુ આ સંપ્રદાયની નથી ખબર એ લોકોને આશ્ચર્ય લાગે છે કે આ તો જબરી રીત છે. અને કલ્પનામાં કોઈ ના થાય, મહારાજ સાધુઓને શહેરોમાં રાખે છે, વિદેશોમાં રાખે છે. મહારાજના સાધુઓ બધે વિચરણ કરે છે અને બધે રાખે છે વિદેશમાં, છતાં પણ રાખ્યા કેવા? જંગલમાં રહેવા રાખ્યા. મહારાજે રીત એવી રાખી, જંગલમાં રહેવા રાખ્યા, એવી રીત રાખી છે. એ મહારાજનું સર્વોપરીપણું છે. શ્રીહરિ જ્યારે ધૂન કરી રહ્યા ત્યારે થાળ જમવા ઉઠ્યા, તેમને એક પિત્તાંબર પહેર્યું અને બીજું ઓઢી લીધું. હવે આ મહારાજ તો સર્વ અવતારના અવતારી છે, તોય પોતે ધૂન કરે છે, અને આજે જગતની અંદર જે ભગવાન થઈને બેહી ગયા હોય એની શું દશા થાય? ભગવાન છે આ પોતે, તોય ધૂન કરે છે, ભજન કરે છે. તો જે દુનિયાની અંદર બધા બહુ લોકો ભગવાનની જેમ બસ ભગવાન જ એ છે એવી રીતે તો કેટલા લોકો ફરે છે આજે દુનિયામાં, કોઈનું ભજન જ નહીં, કોઈનું દાસપણું જ નહીં એવા છે. એને માનવાવાળાએ હજારો લોકો પરોક્ષમાં બધે બહુ છે, એવું ઢગલા બંધ છે. આ માતા ના માતા ના જીવતા માતાજી જીવતા બધાય બધા જીવન છે એવા. કોઈનું ભજન જ એને તો નહીં કરવાનું ને, સ્વયં ભગવાન હોય એને કોનું ભજન કરવાનું? કોઈનું ભજન નહીં કરવાનું, જીવતા છે જીવતા. ભગવાન સ્વામિનારાયણ, ભગવાન સ્વામિનારાયણને મોકલવાવાળાએ એક જીવતા થયા છે એવાય છે, કે ભગવાન સ્વામિનારાયણને તો મેં મોકલેલા એવા છે. બોલો એવા છે, આખી એની બુકોય છે બહાર પડેલી, માનવાવાળા લોકોય છે. ભગવાન તો ભગવાન એક જ છે, એના જેવો કોઈ થયો નથી ને કોઈ થશે નહીં, એક જ છે. કરોડ કલ્પ સુધી પણ કોઈ સાધન કરીને પણ એવો થવાને સમર્થ નથી. ભગવાન તો એક જ છે, એક જ છે. હા, ભગવાન મોટા પુરુષોમાં રહ્યા છે, ભગવાન મુક્તોમાં રહ્યા છે, ભગવાન દિવ્ય સંતો ભક્તોમાં રહ્યા છે, એ બધાય ભગવાન રૂપ છે. એમાં રહીને ભગવાન કાર્ય કરે છે, પણ ભગવાન તો એક જ છે. ભગવાન પોતે ભજન કરે છે. બોલો, ભગવાન પોતે તાળી વગાડીને ધૂન કરે છે. તેમને એક પિત્તાંબર પહેર્યું અને બીજું ઓઢી લીધું, હાથ અને પગ ધોયા, રૂમાલથી તેને કોરા કર્યા, પછી આવીને સોનાના બાજટ ઉપર જમવા બેઠા. વરની ભોજનનો થાળ લાવી રહ્યા હતા, વિવિધ પ્રકારના ભોજનોથી ભરેલા અપાર થાળ લાવ્યા. સાકર નાખીને કંસાર બનાવ્યો હતો, તેમાં ઘણી જાતના તેજાના નાખ્યા હતા. જે નાખવું જોઈએ એ પ્રમાણે અંદર ઘણું સુગંધીદાર ઘી નાખ્યું હતું, એનાથી તે ભોજન સુગંધિત થઈ ગયું. તે સુગંધ બધે વ્યાપી ગયો હતો. શ્રી હરિવર ભોજન જમવા લાગ્યા, તેઓ મનમાં ખૂબ જ પ્રસન્ન હતા, તે વર્ણવી શકાતું નથી. મુક્તાનંદ સ્વામીનો આ એક કોમન છે. એટલે એટલું બધું સ્વામી કે એટલો બધો આનંદ કે દર્શન કર્યા છે, એનું સુખ એટલું છે કે શબ્દથી કહી શકાય એમ નથી. મહારાજ કંસાર જમે છે. શ્રીહરિ બોલ્યા, ભોજન એક એકથી સરસ થયા છે. શ્રીહરિ વડાને ભજીયા પ્રેમથી જમ્યા, બહુ પ્રકારના લીલવા તળીને વઘાર્યા હતા, લીલવાને તળી નાખ્યા હતા ઘીમાં અને પછી એને વઘાર્યા પાછા. કેટલીક ભાજી અને શાક કર્યા હતા અને કેટલાક પાક અને રસદાર અથાણા બનાવ્યા હતા. બધામાં ખૂબ જ મસાલા નાખ્યા હતા. થાળમાં જેટલા ભોજન પીરસ્યા હતા તે બધાને શ્રીહરિ જમ્યા. પછી દૂધ ભાત અને સાકર જમ્યા. પછી થાળની પ્રસાદી દરબારોને આપી, એક થાળ પાર્ષદોને, એક થાળ સંતોને પ્રસાદીનો આપ્યો. શ્રીહરિએ હાથ અને મુખ ધોયા, પછી સંતોની પંગત કરાવી. તે સમયે બધા પાર્ષદો દરબારો પણ આવીને પંગતમાં બેઠા, ત્યારે શ્રીહરિ હરખભેર આવીને પંગતમાં પીરસવા લાગ્યા. ડંકો ભરી ભરીને સાકરનો કંસાર પીરસ્યો.
જ્યારે બધું પીરસી રહ્યા ત્યારે શ્રી હરિએ જય વાસુદેવ હરે એમ ઉચ્ચાર કર્યો. સંતો મહિમા ભાવથી જમતા હતા, શ્રી હરિ પણ પ્રેમ ભાવથી પીરસતા હતા. હરિભક્તોને અલભ્ય લાભ આપ્યો, કારણ કે આવો સુયોગ વારે વારે મળતો નથી. હરિભક્તો એવું કહેતા હતા, શ્રીહરિ સંત યહ નૃપ હિ જેહા, જોગ આવન ફેર દુર્લભ તેહા, યો જાની કે હરે જાન જે તે, યો જાની કે હરિ જાન જે તે, ભોજન બનાવાવત લભ્ય તે તે, ભોજન બનવાવત લભ્ય તે તે. હરિભક્તો કહેતા હતા, શ્રીહરિ સંતો હરિભક્તોના આ બધા દરબારો, બધાને આવો જોગ ફરીવાર થવો તે ઘણો દુર્લભ છે એમ સમજીને જ બધા હરિભક્તો સરસ રીતે અલભ્ય ભોજન બનાવડાવતા હતા. અલભ્ય ભોજન, જે મળે નહીં એવું ભોજન બનાવતા હતા. આવું કેમ કીધું? શું ભગવાનને આવું ભોજન નહોતું મળતું? શું સંતોને આવું ભોજન નહોતું મળતું? અલભ્ય ભોજન બનાવ્યું એનું કારણ કે છે, અલભ્ય મે અલભ્ય હરિ સંત તાકુ, હરિજન સો માનત હે વાકુ, હરિ સંત જોગ કરી કે જે હો, હરિ સંત જોગ કરી કે જે હો, ભોજન કુ અલભ્ય માનત તે હો, ભોજન કુ અલભ્ય માનત તે હો. ભોજનમાં તો ભોજન અલભ્ય નહોતું, ભોજન તો મળી શકે એવું હતું, પણ અલભ્ય કેમ કીધું? તો કે શ્રીહરિ અને સંતો અલભ્યમાં અલભ્ય છે. અલભ્ય એટલે જલ્દીથી ન મળે એને અલભ્ય કહેવાય, સરળતાથી મળી જાય એને લભ્ય કહેવાય. તો અહીં પહેલાં એવું લખ્યું, બધા હરિભક્તો સરસ રીતે અલભ્ય ભોજન બનાવડાવતા હતા. અલભ્ય, અલભ્ય એટલે ન મળી શકે એવા, તે કંસાર, વડા, ભજીયા, લીલવા તળિયા, એ ભાત, સાકર, આ કાંઈ નહોતું મળતું. બધુંય મળતું હતું, સરળ હતું. ભગવાનને નહોતું મળતું, સંતોને નહોતું મળતું, હરિભક્તોને નહોતું મળતું, તો એને અલભ્ય શબ્દ કેમ લગાડ્યો ભોજનની આગળ? તો એનું કારણ કે છે, શ્રીહરિ અને સંતો અલભ્યમાં અલભ્ય છે એમ હરિભક્તો માનતા હતા. હરિભક્તો શું માનતા હતા? ભગવાન અને ભગવાનના સાધુ એ સરળતાથી મળી જાય એવા નથી, અલભ્ય છે, અલભ્ય છે. આજે તમારે જેને જેને ઘેર, જેને જેને ભગવાનને ગુરુજીના દર્શન થાય છે, જ્યાં જ્યાં તમારા સુધી મહારાજને ગુરુજી આવે છે, એ જે જે જગ્યા છે અલભ્ય લાભ મળ્યો છે, લભ્ય નથી. એ જ ગુરુજીને તમારે દેશમાં જઈને મળવું હોય તો લોયા પહોંચ્યા હોય ને તો બીજે હોય, ને ત્યાં પહોંચ્યા હોય તો ત્રીજે હોય, તમને તારીખ આપી હોય ને તો એ અચાનક ક્યાંક બીજે જવાનું થાય. એવું ઘણા ભક્તોને થાય છે, એવા અનુભવી પણ તમે હશો. પણ અહીં આગળ સહજતામાં લાભ મળી ગયો. હરિભક્તો એવું સમજતા હતા કે ભગવાન અને સંતો અલભ્યમાં અલભ્ય છે, અને વાત બહુ સાચી છે, અલભ્યમાં અલભ્ય છે. કેટલાને મળ્યા છે આ મહારાજને, આ પ્રકારના સાધુ કેટલાને મળ્યા છે જગતની અંદર નજર કરીને જોઈ લઈએ, કેટલાને મળ્યા છે. બધી બહુ પ્રકારના મળ્યા હોય, પણ આપણને જે પ્રકારનું મળ્યું છે ભગવાન સ્વામિનારાયણની સર્વોપરી ઉપાસના, એ ઉપાસના કરાવે એવા સદગુરુ, એ ભગવાનને સદગુરુમાં અખંડ જોડી રાખે એવા સાધુ, એવા હરિભક્ત, એવો યોગ આ પૃથ્વી છે ને બ્રહ્માંડમાં એવી જગ્યાએ ભગવાને ગોઠવી છે કે જ્યાં આગળ બધું એને વ્યવસ્થિત રીતે બધી ઋતુઓ, વાતાવરણ બધું સાનુકૂળ હોય. આ પૃથ્વી એના સ્થાનથી જો થોડી કામ તેમ હોત ને તો જીવન શક્ય ન બનત, એવું વૈજ્ઞાનિકો કહે છે કે એક્ઝેક્ટ જગ્યાએ પૃથ્વીને ગોઠવી છે. આટલી નમેલી રાખી છે એ સકારણ રાખી છે, સકારણ નમેલી રાખી છે, અને કમ્પ્લેટ બધા એના પરિબ્રહ્મનમાં બધાય ફરે છે. આ બધું ભગવાને કમ્પ્લેટ ગોઠવ્યું છે.
એમ છે ને ભગવાને આપણને કમ્પ્લીટ આમ બરાબર પેલી પૃથ્વી ગોઠવી છે ને એમ ગોઠવ્યા છે, સત્સંગમાં ગોઠવ્યા, સારા પરિવારમાં જન્મ આપ્યો, એમાં ના મળ્યો હોય તો છેવટે સાધુનો યોગ આપ્યો, આ કથા વાર્તા આપી, કોઈ ને કોઈ રીતે આપણને યોગમાં મહારાજે રાખ્યા. આ બધી વસ્તુ જોઈએ ને ત્યારે લાગે કે અલભ્યમાં અલભ્ય લાભ આપણને આ ભગવાનને સાધુ મળ્યા. પેલો જોવો ને નાનો ગમારો, મહારાજને જ્યારે 30 રૂપિયાની, મહારાજને જ્યારે બ્રાહ્મણોની 84 માટે સારંગપુરના રૂપિયાની જરૂર પડી, મહારાજ કે કોઈ હોય તો લાવો, નાનો ગમારો દોડતો ગયો, 30 રૂપિયા લઈને આવ્યો, મહારાજ આગળ 30 રૂપિયા મૂક્યા, મહારાજે હામુંય ના જોયું, પાછો દોડવા ગયો. મહારાજ કે ક્યાં આલ્યો? તો કે મહારાજ બીજા 30 પડ્યા છે, આવે એ લઈ આવું. મહારાજ કે પણ એટલું તો શું કરવા, તાર પાસે 60 જ રૂપિયા છે. તો કે મહારાજ કદાચ તમે હું પૂરેપૂરા આપી દઉં મારી મરણ મૂડીના, અને મારી સામું જોઈને જો હસી લો તો મારું કામ થઈ જાય. મારી હામું ખાલી જોઈ લો ને પ્રેમથી, મારું કામ થઈ જાય. મહારાજ 60 મૂવા જાય તો જાય, દેહ પડવાનો હોય તો પડે, એ તો આપતકાળ માટે મૂકી રાખ્યા હતા, દેહ પડી જવાનો હોય તો ભલે પડતો મહારાજ, પણ તમારું એક જો સ્મિત હાસ્ય મારી બાજુ મળી જાય મારું કામ થઈ જાય. આ અલભ્ય લાભ. ભગવાન અને ભગવાનના સંતોનો સમાગમ આપણે અલભ્ય જો જાણ્યો હોય તો, જેને અલભ્ય જાણીએ છે ને એમાં કોઈ દી થાક ના લાગે, જે અલભ્ય લાગે એમાં કોઈ દિવસ થાક ના લાગે. ડોલર અલભ્ય લાગે છે સવારની અંદર, વિન્ટરમાં ઠંડીમાં જતાં કોઈ દી થાક લાગે છે? ગમે એટલી ઊંઘ આવતી હોય તો સવારમાં ઉઠીને પહોંચી જ જઈએ ને, ગમે એટલી આવતી હોય તોય 8 કલાકની જગ્યાએ 9 કલાક રાખે જોબે તો એ રહેવું જ પડે ને, કારણ કે અલભ્ય છે. જો એ લભ્ય નહીં થાય આપણને તો હપ્તો કોણ ભરશે? એટલે કરવું જ પડે. તમે ગ્રહસ્થ આશ્રમમાં છો, ખોટું કાંઈ નથી, પણ એ જેમ અલભ્ય મનાય છે એમ અલભ્ય એના કરતાં વધારે ભગવાન, ભગવાનના સંતો મનાય. ઉત્તર સંડાના ભક્તોની આવી સમજણ છે. આવા શ્રીહરિ અને સંતોનો સંબંધ જે ભોજનને થયો હોય તેને કરીને ભોજનને હરિભક્તો અલભ્ય માને છે. અલભ્ય ભોજનને માનવાનું કારણ શું છે? ભગવાન અને સાધુ જ અલભ્ય છે, પણ આ ભોજનને ભગવાનને સાધુનો યોગ થયો એટલે ભોજન અલભ્ય થઈ ગયું. કારણ કે એના બહુ મોટા ભાગ્યે ભોજન, જે ખેતરમાં ઉગ્યું અનાજ એ છોડનાય ભાગ્ય છે, અને એ ભોજન જેને રાંધ્યું એનાય ભાગ્ય છે, અને સંતો મહારાજના ઉપયોગમાં આવ્યું એટલે એનું મહાભાગ્ય થયું, એટલે અલભ્ય છે. ભગવાન અને શ્રીહરિના યોગ વિનાના ભોજન કદાચ સોના જેવા મૂલ્યવાન હોય. તાવીન ભોજન કંચન મૂલા, હરિજન જાનત તેહી વિસતુલા, તેહી કર હરિજન કાવત જેતા, હરિમૂર્તિ કુ અન્ન ધરત તેતા, હરિમૂર્તિ કુ અન્ન ધરત તેતા. હવે અગત્યની વાત આવે છે. ભગવાન શ્રીહરિના યોગ વિનાના ભોજન કદાચ સોના જેવા મૂલ્યવાન હોય તો પણ તેને હરિભક્તો ઝેર જેવા ગણતા, અને તેને લીધે જે હરિભક્તો કહેવાય છે તે બધા શ્રીહરિની મૂર્તિની આગળ ભોજનનો થાળ ધરાવે છે. આપણે ભગવાનને રોજ થાળ ધરાવીએ છીએ, થાળ ધરાવીને પછી પ્રસાદીનું કરીને જમાડીએ છીએ, કારણ કે એ અમૂલ્ય થઈ જાય, પ્રસાદીનું થઈ જાય એના માટે ધરાવીએ છીએ. બાકીના સોના જેવા ભોજન હોય તો એ ભગવાનના ભક્તને કેવા લાગે છે? ઝેર જેવા. તમે બધાએ બહારનું નથી ખાતા, એવા ઝાઝા ભાગના હરિભક્તો આવે તો કથા વાર્તા સાંભળીને થઈ ગયા છે. તમે લગ્ન પ્રસંગોમાં જાઓ અને લગ્ન પ્રસંગોની અંદર ટેબલો નખાયેલા હોય, અને ઘણા લોકો તો પોતાની મોટાઈ બતાવવા માટે 80, 90, 100, 150 આઈટમ લાઈવ વાન બધું ચાલતું હોય, અને એ બધું ચાલે છે, એમાંથી તમે જાઓ છો, તમે બધું જોવો છો, પણ તમને એમાંથી એક કણિકો મૂકવાની ઈચ્છા નથી થતી મોઢામાં. ઘરેથી જમાડીને જાઓ છો, અથવા તો તમારી માટે સત્સંગના મંદિરમાંથી આવેલું જુદું રાખ્યું હોય એ તમે જમાડો છો, બીજું નથી જમાડતા, કે સત્સંગીને ત્યાં બનાવેલું હોય કે પવિત્રતાથી બનાવેલું હોય એવું તમે જમો છો, પણ બીજું કાંઈ નથી જમતા, કારણ કે તમને એમાં ઝેર દેખાય. શું તમને નથી ભાવતી વસ્તુ બનાવેલી? ભાવે તો છે,
પરંતુ તમને પોતે પ્રેક્ટિકલ અનુભવાય છે, કથા વાર્તા સાંભળીને સત્સંગ કરી કરીને એવા દિવ્ય જીવન જે જીવે છે, એવા હરિભક્તોના જીવન જોઈને એ જેટલું ને આ બધું લાઈવ ચાલતું હોય, જેની માટે લોકો જેમ પેલા ભૂંડને ગંદકી મળે ને ગંદકી ખૂંદવા જાય, એમ જેની માટે લોકોની જીભડીઓ તલ પાપડ થતી હોય ત્યાં ભગવાનનો ભક્ત ખાલી આમ દૂર ઊભો એટલું કે મારા કામનું નથી, હું નથી જમતો, મારા કામનું નથી, અમારું તો આ બાજુ છે, અથવા અમારે તો થોડું જ્યુસ પી લેશું, આ ફ્રૂટ ને એવું થોડું લઈ લેશું, આ અમારા કામનું નથી, સહજતાથી કહી શકે. કેવડો મોટું એ કેવડી મોટી વાત છે આ દુનિયામાં અત્યારે આ યુગમાં, કલ્પના તો કરો, કલ્પના તો કરો કેટલી મોટી વાત છે. એવું જે હરિભક્તો કરી શકે છે, એવી રીતે જે રહી શકે છે, એ જ ખરેખર પાકા ભગવાનના ભગત છે. બાકી તો લોલે લોલ કહેવાય, જ્યાં આવ્યું ત્યાં મોઢું માર્યું, જ્યાં આવ્યું ત્યાં મોઢું માર્યું, તે શું આપણું આ શરીર કાંઈ ગટર છે? ગટરની અંદર બધું નાખ્યા કરાય, એ ગટરના રૂલ્સ છે. અમેરિકામાં તો ગટરના રૂલ્સ છે, બધી ગટરમાં તેલ ઘી ના નખાય, ચિકાસવાળો પદાર્થ તમારે બધો ના છોડાય. અહીંની ગટર એ છે, એના રૂલ્સ રેગ્યુલેશન છે, આ ગટરને કોઈ રેગ્યુલેશન જ નહીં, બોલો. એવા છે ઢગલા બંધ આવા તો છે સત્સંગ વિના, પણ જે સત્સંગમાં છો એને કરબદ્ધ વિનંતી કરીએ છીએ, તમારા સ્વાસ્થ્ય માટે, બીજા માટે નહીં, સ્વાસ્થ્ય માટે તો કમસે કમ ના ખાશો. બીજું બધું તો ઠીક છે, ભગવાનની વાત તો પછી રહી, પણ આજે બધું જ સ્વાસ્થ્યની તંદુરસ્તી માટે, આપણું શરીર ના બગડે એના માટે, ઘરે બનાવો બધું, ભગવાનને બનાવીને જમાડો, પીઝા બનાવો, બ્રેડ બનાવો, પાસ્તા બનાવો, જે બનતું હોય ઘેર બધું બનાવો ને ભગવાનને ધરાવો ને ભગવાનને ધરાવીને જમો, ભગવાનને મળે ને તમને મળે, તો એ વસ્તુ બરાબર છે. પણ ભગવાનના ભક્ત છે એને ભગવાનના જે ન ધરાવાય એ ભગવાનના ભક્તને ન જમાય. બહારના ગમે તે રગડાઓ ને ગમે તે વસ્તુ તો આપણા મોઢામાં ના જ જાય. આજે જાજો સમાજ આવો થઈ ગયો છે, પણ હજુ કોઈને કાચબ રહી જતી હોય મોહબતના કારણે, કોઈ જગ્યાએ મોહબતના કારણે કાચબ રહી જતી હોય, ક્યારેક અમે સંતો તમને પૂછવાનું ભૂલી જતા હોય ને તમને એમ લાગતું હોય, તમે અમને જે સમયને કહીને જતા રહેતા હોય ને અમે તમને ના પૂછ્યું હોય કારણ કે અમને શંકા ના ગઈ હોય, અને પછી તમને એમ થાય કે આ તો ઓફિશિયલ કહેવાય, એવું ના થઈ જાય. ક્યાંક ના ખવાય એટલે ના જ ખવાય, બહારનું કાંઈ ના ખવાય, બધું ઘરે બનાવીને જમો, મંદિરનું જમો, એનો વાંધો નથી, પણ બહારનું નહીં. મૂર્તિની આગળ ભોજનને થાળ ધરાવે છે. તામહિ આત્મ નિવેદી જાહી, હરિકુ અર્પે વિન વસ્તુ કાહી, અન્ન જલ પત્ર ફળ ફૂલ મૂલા, વસન ભૂષણ વાહન જો અમૂલા, વસન ભૂષણ વાહન જો અમૂલા. તેમાં પણ જે આત્મનિવેદી ભક્તો છે તે ભગવાનને અર્પણ કર્યા સિવાયના અન્ન જળ પત્ર ફળ ફૂલ મૂળ અમૂલ્ય વસ્ત્ર કે આભૂષણ કે વાહન વગેરેને ઉપયોગમાં લેતા નથી, એટલા જ માટે તે આત્મનિવેદી ભક્તો શ્રેષ્ઠ છે. ભગવાનને અર્પણ કર્યા વિનાનું અન્ન જળ પત્ર ફળ ફૂલ મૂળ અમૂલ્ય વસ્ત્ર, તમે નવા કપડાં લો એ પણ ભગવાનને પ્રસાદીના કરો, પ્રસાદીના કરીને પહેરો. તમે નવી ગાડી લો ભગવાનની પ્રસાદી નહીં કરો. તમે નવા સોફા લાવો છો, ભગવાનનું સ્વરૂપ તમે ઘેર હરિકૃષ્ણ મહારાજ ઘનશ્યામ મહારાજ રાખતા હો એ ના હોય તો છેવટે ભગવાનની પટમૂર્તિ હોય એને સોફા ઉપર એક કપડું પાથરીને પહેલાં પધરાવો, મહારાજ તમે બેસો, એક દિવસ મહારાજને બેસાડો, પછી બીજે દિવસથી તમે યુઝ કરો. કોઈ પણ વસ્તુ, નવી ડાઇનિંગ ટેબલ લીધું તો ડાઇનિંગ ટેબલ તમારા ઘરમાં પહેલું ફર્નિચર આવ્યું એની ઉપર ભગવાનને બેસાડો. એક દિવસ મહારાજનો થાળ એ ડાઇનિંગ ટેબલ પર ધરાવો, પહેલી પહેલે દિવસે ચોખ્ખું હોય ત્યારે ભગવાનને ન્યા જમાડો, તમે કોઈ ના બેસશો. બીજે દિવસથી મહારાજ આ પ્રસાદીનું છે, આ મહારાજનું પ્રસાદીનું ટેબલ થયું, હવે આપણે ઉપયોગ કરીએ. આખું જીવન આપણે ભક્તિમય બનાવવાનું છે, અને એ કાંઈ કઠણ નથી જો આપણે ધારીએ તો, કશું કઠણ નથી. ડાઇનિંગ ટેબલ લાવ્યા તો આજે ને આજે ખોલીને એના પર બેસી જવું જરૂરી જ, ભગવાનને બેહાડીને એક દિવસ જમાડીએ ને હવાર હાંજ એના ફોટા સરસ પાડીએ, રોજ પછી એને જોઈએ કે મહારાજ આ ડાઇનિંગ ટેબલ પર બેઠા હતા અને મહારાજ બેઠાને હવે હું જમાડું છું, કેવું એ દિવ્ય
તમારું રોજનું જીવન થઈ જાય. અમે તો સાધુ છીએ, અમારું તો બધું જ આત્મનિવેદી ભક્તિમાં જ જાતું હોય, અમારે બધી જ વસ્તુ પ્રસાદીની થઈને જ આવે, એ સહજ અમારું રૂટિંગ થઈ ગયું હોય. પણ અમારે તો એક પેન લઈએ ને નવી પેન લખવા માટે, તો પણ ભગવાનના ચરણમાં ટચ થઈને પછી પેન લખાય. એક પેડ લઈએ ને તો પેડ પણ મહારાજના ચરણમાં ટચ થઈને પછી એ પેડ પ્રસાદીનું કરીને વપરાય. ઠેલો એક લઈએ તો ઠેલો નવો હોય ને તો એ ભગવાનને પ્રસાદીનો કરીને અમારો ઠેલો જાય, બધું જ પ્રસાદીનું. દવા લેતા હોય તો દવાય ભગવાનના ચરણારવિંદમાં પ્રસાદીની કરીને પછી લેતા હોય, એક વસ્તુ પ્રસાદી સિવાયની ના જાય. પણ એટલે ભગવાનને આમ દવા નહીં ધરાવવાની, પ્રસાદીની આમ કરી દેવાની ચરણારવિંદમાં ટચ કરીને. ભગવાન થોડા બીમાર છે, આપણે બીમાર હોઈએ, પણ પ્રસાદી સિવાયનું આપણા શરીરમાં કે આપણા ઉપયોગમાં કાંઈ ના આવે એવું ગૃહસ્થ આશ્રમના ભક્તોએ જાજુ કરવું જોઈએ. કારણ કે તમારા જીવનમાં આ બધા ગેપ બહુ પડે. અમારું તો સહજ આખું બંધારણ જ એ પ્રકારનું છે ને કે અમે જ ગમે ત્યાં વીંટાઈએ ને તો ભગવાનની આજુબાજુ જ વીંટાવાનું થાય. પણ તમારે એવું ના થાય. તમે તો ગાડીમાં જતા હો, પાણીનો બોટલ પડ્યો છે, પેક પડ્યો છે, પીવો છે, તોડ્યો, અને તોડીને પછી જય સ્વામિનારાયણ સીધો ગયો. પણ એવું નહીં, તમે પાણીના બોટલ બે લીધા છે તો પહેલેથી એને તોડીને, તમને ખબર છે કે મારે ચાલુ ગાડીએ પીવું પડશે, હોય તો તમે પહેલેથી એને ભગવાનને આમ ધરાવી દો, ભગવાનનું સ્વરૂપ તમારા ગાડીમાં હોય ત્યાં આગળ ધરાવીને પ્રસાદીનું કરીને રાખો, અથવા તો માનસી પૂજામાં આમ બે મિનિટ ધરાવો, પછી ભગવાન જળ ધરાવો, પછી ભગવાન તમે જળ ધરાવો પછી પીવો, જ્યુસ પીવો, એ રીતે પીવો. કંઈ પણ વસ્તુ જે ભગવાનને ધરાવી શકાય એ જ તમારથી લેવાય. એટલે બીજો નિયમ તો લાગુ પડી જ જાય કે આ નહીં ખાવાનું, આ તો કહેવું જ ના પડે. જે ભગવાનને નથી ધરાવાતું એ ના ખવાય, ના પીવાય, અને ભગવાનને જે ધરાવાય એ બધું હાલે. મોટા પુરુષો કેટલું ધ્યાન રાખતા હોય. લંડનની અંદર આપણા શૈલેષ ભગત, એમના ઘરે એક હિંચકો લાવ્યા બગીચાની અંદર બેસવા. ગુરુજી ન્યા હતા, ગુરુજી બેસે એટલે તો ગુરુજીને બેસવા માટે એક હિંચકો લાવ્યા. હિંચકો લાવ્યા એટલે હિંચકો આવી ગયો, રાત્રે તૈયાર કરી દીધો બધા ભક્તોએ, યુવાનોએ, પછી કે કાલ સવારે આપણે અહીં બેસાડશું ગુરુજી. એટલે અમે ઠાકોરજી પધરાવી દીધા રાત્રે જ હિંચકા ઉપર, પ્રસાદીનો કરી દીધો. પછી બીજે દિવસ સવારે ગુરુજીને કીધું કે ખાલી ગુરુજી અહીં ચાંદલા કરી દો અને પછી તમે બેસો. એટલે ગુરુજી સવારની અંદર ત્યાં હિંચકા પાસે ગયા એટલે ગુરુજીએ પહેલાં જ કીધું કે ઠાકોરજીને બેસાડ્યા હતા? અમે કીધું હા, બેસાડી દીધા હતા. તો કે ના, અત્યારે ફરી બેસાડો ને. પહેલાં ગુરુજીએ પહેલાં ઠાકોરજીને બેસાડ્યા હિંચકા ઉપર. પેલા ભગત કોના માટે હિંચકો લાવ્યા હતા? સંકલ્પ એનો શું હતો? કે ગુરુજી માટે હિંચકો લાવે. પણ ગુરુજીએ શું કર્યું? અમે આગલે દિવસ રાત્રે બેસાડી દીધા ઠાકોરજી ઓલરેડી. અમે કીધું કે અમે બેસાડ્યા છે તોય, પણ કે હજુ બીજું કોઈ નથી બેઠું ને. અમે કીધું ના. ઠાકોરજી પાછા લાવ્યા, ઠાકોરજીને પધરાવ્યા, ગુરુજીએ પોતે ઠાકોરજીને ઝૂલાવ્યા ત્યાં હિંચકા પાસે થોડી વાર, 5-10 મિનિટ, અને ઠાકોરજી બેઠા. પછી એ પ્રસાદીનું થયું ને પછી ગુરુજી એ હિંચકા પર બેઠા. આવડા મોટા છે તો પણ એમને એક હિંચકો કોઈ ગરીબ ભગત લાવ્યું હોય તો એમને એવું અનુસંધાન નથી ભૂલાતું કે આની ઉપર મારા ધણી બેઠા કે નથી બેઠા. અમે કીધું કે ઓલરેડી થઈ ગયો પ્રસાદીનો, તોય પણ એમને એમ થયું કે ના, મારે પોતે ઝૂલાવા જ મહારાજને. અને પછી બાકી આપણે હાવ સામાન્ય અને આપણને ભૂલાઈ જાય. આવડા મોટા હજારો માણસ એને હાથ જોડે, એને ના ભૂલાય. કારણ કે એ પ્રકારનું જીવન થઈ ગયું હોય, એ પ્રકારની એના શ્વાસ થઈ ગયા હોય, એ પ્રકારનું એનું વિઝન થઈ ગયું હોય, એમનું દાસપણું સદાય ભગવાનની પાસે અખંડ હોય, એના કારણે એવું વર્તે. અને આપણને હું ભગવાનનો દાસ છું, દાસનો દાસ છું, કશું યાદ ના રહે એટલે ભૂલાઈ જાય. પાછું કોઈ કે ઓ પ્રસાદીનું કર્યું, ઓ એ તો ભૂલી ગયો, અડધું થઈ જાય પછી યાદ આવે કે આ તો કરવાનું હતું અને ભૂલાઈ ગયું. પણ જો જીવનમાં વણી નાખશો ને એવું કે કંઈ પણ નવું આવે પહેલાં મહારાજને બેહાડવા, પ્રસાદીનું કરવું, તો પછી નહીં વાંધો આવે, તો થઈ જશે, તો પછી બધું પ્રસાદીનું કરતાં આવડી જશે. બહેનો હોય, નવી સાડી લાવ્યા, ભગવાનને પહેલાં ધરાવો, એક દિવસ ભગવાનને ધરાવો, પછી પહેરો, મહારાજની પ્રસાદીની થઈ ગઈ. ડ્રેસ લાવ્યા, મહારાજને ધરાવો, પહેરો, તો એ પ્રસાદીનું થઈ ગયું. આવી રીતે આત્મનિવેદી ભક્ત કરે છે.
અને આવી રીતે કરવાથી તમારો ગૃહસ્થ આશ્રમ ભક્તિમય બની જાય છે. જુદી ભક્તિ તમારે ના કરવી પડે. આપણી ક્રિયા જ ભક્તિમય. આપણે ભક્તિ કેટલી વાર કરી શકીએ? આપણે એવું જ ગણીએ કે માળા ગઈએ, કીર્તન ગાઈએ, માળા કરીએ, કથા સાંભળીએ જ ભક્તિ, તો એ તો અમુક ટાઈમ પૂરતી થાય, પણ રોજ તો ના થાય ને. પણ દિવસ દરમિયાનની આખી ક્રિયા આપણી ભક્તિમય બનાવવા માટે આપણે આવું કરવું પડે. એ આ ભક્તો કરતા ઉત્તર સંડાના. જ્યારે સંતોને દરબારો જમી રહ્યા ત્યારે શ્રીહરિ આવીને પલંગ ઉપર બેઠા, સંતોને દરબારો વગેરે જ્યારે જમીને ત્યાં આવ્યા ત્યારે અદ્ભુત અને અવર્ણનીય સભા ભરાણી. ગામના જે ઘણા ભાવિક ભક્તો હતા તેઓ પણ પોતાને ઘેર જમીન ત્યાં આવ્યા. નરહરિદાસ પટેલ પૂજાનો સામાન લઈને આવ્યા. કેસરયુક્ત ચંદનનો કટોરો ભર્યો હતો. કેટલાક ફૂલહાર અને અપાર વસ્ત્ર લાવ્યા. શ્રીહરિને માટે પહેલાંથી સોનાના ઘરેણાં કરાવી રાખ્યા હતા. કેટલાય સોનેરી વસ્ત્ર પણ બનાવડાવ્યા હતા. તેમના હૃદયમાં ઘણો ઉત્સાહ છવાયેલો હતો એટલે કેસરયુક્ત ચંદન શ્રીહરિના અંગો ઉપર ચર્ચ્યું. લલાટમાં કુમકુમનો ચાંદલો કર્યો, ફૂલના હાર પહેરાવ્યા, શિર ઉપર ફૂલની ટોપી પહેરાવી, તેની સાથે ફૂલના તોરા લટકતા રાખ્યા. સુંદર તાજા ગુલાબના બે ગુચ્છ કાન ઉપર ધરાવ્યા, તેવા જ બે ગુચ્છ બંને હાથમાં આપ્યા. ભુજાઓ ઉપર ફૂલના બાજુ બાંધ્યા, કાંડામાં ફૂલના કડા પહેરાવીને ફૂલની પછેડી ઓઢાડી દીધી, ચરણોમાં ફૂલના ઝાંઝર બાંધ્યા. પછી ચરણોને દૂધથી ધોઈને કેસર ચંદન ચર્ચ્યું. તે ચરણોને છાતીએ ચાંપ્યા, હૃદયમાં હરખ સમાતો નહીં તે સ્થિતિમાં પ્રેમથી આરતી કરી. આવી રીતે આ ઉત્તર સંડાના નરહરિભાઈ ને ત્યાંના ભક્તોએ સોનાના દાગીનાઓ બનાવ્યા હતા એ પહેરાવ્યા, સોનાના વસ્ત્રો હતા એ પહેરાવ્યા, લલાટમાં કુમકુમનો ચાંદલો કર્યો, ફૂલના હાર પહેરાવ્યા, શિર ઉપર ફૂલની ટોપી પહેરાવી, ફૂલના તોરા લટકતા મૂક્યા, ગુલાબના બે ગુચ્છ કાન ઉપર ધરાવ્યા અને મહારાજને હાથની અંદર બે ગુચ્છ આપ્યા. મહારાજના ચરણારવિંદ હતા એ દૂધથી ધોઈને કેસર ચંદન ચર્ચ્યું, ચરણોમાં ફૂલના ઝાંઝર. ચરોતરમાં તો ફૂલ મળે ને, એટલે ફૂલથી મહારાજને આખા એ મહારાજને બધા ફૂલના વાગા પહેરાવ્યા છે અને પ્રેમથી પછી મહારાજની આરતી કરી છે. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિવિરચિત શ્રી હરિચરિતનો સાગરના અષ્ટમપુરમાં નરહરિદાસના ઘરે રહેલા શ્રીહરિ તથા સંત વગેરે બધા જમ્યા અને નરહરિદાસે શ્રીહરિની પૂજા કરી. એ નામે 41મો તરંગ સમાપ્ત થયો. શ્રી ગણેશ્યામ.